નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તરલા દલાલના કિચનમાં. હું છું શેફ જાનવી અને આજે આપણે બનાવવાના છે એક મજેદાર સેન્ડવિચ જેનું નામ છે પિનવ્હીલ સેન્ડવિચ. સૌથી પહેલા આપણે લેશું એક બ્રેડ સ્લાઇસ અને એની સાઇડ્સ કાપી લેશું. ધ્યાન રાખજો કે આ સેન્ડવિચ માટે તમે જે બ્રેડ વાપરો એ એકદમ ફ્રેશ હોય. આવી જ રીતે આપણે બીજા બ્રેડ પણ કાપી લેશું. આ બ્રેડ સ્લાઇસને હવે આપણે રોલ કરી દઈશું. એકદમ હલકે હાથે રોલ કરજો તાકી બ્રેડ તૂટી ન જાય. ફેરવીને બધી સાઈડથી કરજો. બ્રેડ કોઈ એક બાજુ પાતળું ના રહેવું જોઈએ. સ્પેશિયલી કિનારીઓ પર એ જાડું ના રહેવું જોઈએ. તેની ખાસ ખાતરી કરજો. અને બ્રેડ સ્લાઇસ પણ મોટી લેજો, નાનામાં પિનવ્હીલ સેન્ડવિચ નહીં બને. જ્યારે રોલ કરતા હો ત્યારે સેન્ટરમાં ઓછું પ્રેશર આપીને કિનારીઓ પર વધારે પ્રેશર આપજો. તમને લાગતું હશે કે હું રોલિંગની બહુ ટિપ્સ આપું છું, પણ આ રેસિપીનું સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ આ જ છે. જો આ રોલ બરોબર નહીં થયું તો પિનવ્હીલ બનવાના નથી. મેં લેતી વખતે ખાતરી કરી હતી કે બ્રેડ આજની તારીખનું જ હોય, એટલે જો આ એકદમ ફ્રેશ છે. જો બ્રેડ સ્ટેલ હશે તો તેમાં વચ્ચે ડ્રાયનેસ હશે, એના લીધે પિનવ્હીલ સેન્ડવિચ બનવાની શક્યતા ઓછી રહે છે. આપણા બધા જ બ્રેડ સ્લાઇસ રોલ થઈને રેડી થઈ ગયા છે. તો ચાલો પિનવ્હીલ સેન્ડવિચ બનાવવાની શરૂઆત કરીએ. આ સેન્ડવિચમાં હું વાપરવાની છું વીબાનું કેરેટ એન્ડ ક્યુકમ્બર સેન્ડવિચ સ્પ્રેડ. પણ સૌથી પહેલાં હું લગાડીશ બ્રેડ ઉપર થોડીક ચટણી. એકદમ સારી રીતે બધા કોર્નર્સ પર લગાડી લેજો. સેન્ડવિચ ચટણી બનાવવાની રેસિપી જોઈતી હોય તો એનો પણ વિડીયો છે અમારો. આના ઉપર નાખશું આપણે એક ચીઝ સ્લાઇસ. હવે આપણે આની ઉપર હજી એક બ્રેડ સ્લાઇસ મૂકી દઈશું. હવે આપણે આમાં લગાડશું વીબાનું કેરેટ એન્ડ ક્યુકમ્બર સેન્ડવિચ સ્પ્રેડ. મેં 2 ટીસ્પૂન સ્પ્રેડ વાપર્યું છે. તમે તમારા પ્રેફરન્સ પ્રમાણે વધારે વાપરી શકો છો. થોડા ક્રંચ માટે આપણે આમાં મૂકી દઈશું રેડ કેપ્સિકમ સ્ટ્રીપ અને 2 સ્લાઇસીસ યેલો કેપ્સિકમની. આસપાસમાં થોડા ઓલિવ્સ ભભરાવી દઈશું. ઓલિવ્સ નહીં ને એલેપીનો હશે તો પણ ચાલશે, જોઈતી ખટાશ તો મળી રહેશે. હવે આપણે આ સેન્ડવિચને રોલ કરી દઈશું. એકદમ હલકે હાથે ધીરે રોલ કરજો, પણ ટાઈટલી રોલ કરજો. હવે આપણે આ સેન્ડવિચને એક બટર પેપર અથવા પ્લાસ્ટિક શીટમાં રેપ કરી દઈશું. તેનાથી તેને એક ફર્મ શેપ મળશે. પણ હું તો ઈઝ માટે ચીઝ સ્લાઇસનો રેપર જ યુઝ કરી લઉં છું. તો તૈયાર છે આપણી પિનવ્હીલ સેન્ડવિચ. આવી જ રીતે આપણે બીજી સેન્ડવિચ બનાવશું અને રેફ્રિજરેટ કરી દઈશું અડધો કલાક માટે. અડધો કલાક થઈ ગયો છે તો હવે આપણે આ પિનવ્હીલ સેન્ડવિચને કટ કરી દઈશું. એકદમ હલકે હાથે આને કટ કરજો. તો બસ આપણી આ સિમ્પલ રેસિપી પિનવ્હીલ સેન્ડવિચની તૈયાર થઈ ગઈ છે. આને તમારા ઘરમાં જરૂરથી બનાવજો અને કમેન્ટ સેક્શનમાં અમને ફીડબેક જણાવજો. ટિલ ધેન, ગુડ બાય ફ્રોમ જાનવી. Download the Tarla Dalal app on your Apple and Android devices. Follow us on the Facebook and tarladalal.com.